અને કાંઈ બહુ અવાજ નહીં આવે પણ થોડુંક બોલવાની ટ્રાય કરું. અમે પહેલાં આવ્યા હતા તો આમાં એટલું બધું પાણી નહોતું આવતું, પણ અત્યારે ચેક કરો ભાઈ, બહુ પાણી આવે. આમ જોવામાં ઊંડો નથી લાગતો પણ બહુ ઊંડો છે અંદર. આમાં મગર પણ છે એમ કહે છે લોકો. તો મિત્રો વિડીયો ચાલુ કર્યા પહેલાં મહાદેવ હર અને ચેક કરો અમે ક્યાં આવી ગયા. ગળધરા થઈ હાલમાં અમે, અને તમને દર્શન કરાવું. જોવો કંઈક આ રીતનો પહેલાં ગેટ આવે. અને મિત્રો આ બધી છે અહીંની બજાર, જોવો ચેક કરો. અને અમે આવ્યા હતા અહીંયા આંબડી સફારી પાર્કમાં, પણ પહેલાં અહીંયા દર્શન કરવા આવ્યા તો મેં કીધું તમને પણ દર્શન કરાવી દઉં. અને પહેલાં અમે આવ્યા હતા તે એટલું બધું પાણી નહોતું, જોવો અત્યારે થોડુંક વધી ગયું છે. અને 2 જણા આવ્યા છે, આ છે આપણો મિત્રો. ત્યાં આપણે પછી જઈએ પણ પહેલાં અહીંયા દર્શન કરતા આવીએ. મિત્રો અહીંયા છે મંદિર અને અહીંયા છે ધરે જવાનો રસ્તો. જુઓ ધરો, ગળધરા, ધરો કઈ રીતના નામ પડ્યું એ તમને આગળ વિડીયોમાં કહું. વિડીયોમાં રહેજો, પહેલાં ધરો બતાવું તમને. અને પહેલાં અમે આવ્યા તો એ મારી યારે આ ભાઈ નહોતા, તે બીજા ભાઈ, એક મારો ભાઈ હતો અને એક હતો મારો કાકા. પાછળ દેખાય છે એ છે ધરો ખોડિયાર માનો. પણ પહેલાં આપણે અહીંયા દર્શન કરતા આવીએ. અહીંયા છે ખોડિયાર માતાનું મંદિર. મિત્રો જવો હવે હાંકળું બાંધેલી છે, હાંકળું બાંધેલી છે. અને કાંઈ બહુ અવાજ નહીં આવે પણ થોડુંક બોલવાની ટ્રાય કરું. અમે પહેલાં આવ્યા હતા તો આમાં એટલું બધું પાણી નહોતું આવતું, પણ અત્યારે ચેક કરો ભાઈ, બહુ પાણી આવે. અને અહીંયા પાણી પણ આવે મોઢે. કુલર કેમ ચાલુ હોય અને ઘડે પાણી આવે છે. તો ઓલા ભાઈ સામે ઊભા છે. અને અહીંનું ધરાનું આગળ હું તમને કહું, વિડીયોમાં રહીજો. આની પહેલાં હું એવું કંઈ નહોતો બોલ્યો, પણ અત્યારે તમને કહેવાનો છું. અને તમને અવાજ આવે કે નથી આવતો એ કંઈ મને નથી ખબર, પણ બોલવાનું ચાલુ છે. તો આમ જોવામાં ઊંડો નથી લાગતો પણ બહુ ઊંડો છે અંદર. આમાં મગર પણ છે એમ કહે છે લોકો. મને કાંઈ બહુ નથી ખબર, અનુભવ નથી કાંઈ બહુ. I've been dreaming on in my head like I've seen it. A life worth living is a life with meaning. I'll do what I love till my heart stops beating. I'm feeding this demon. Got a taste, can't erase bitterness. તો મિત્રો ધરે જઈને વહી આવ્યા. ધરો તમને બતાવ્યો હતો, પહેલાં કરતાં થોડુંક પાણી વધારે હતું. અને આમ ઓલી બાજુ ઊભી નદી આમ છે ને પાછળ દેખાય, ત્યાં છે ઘોડાના ડાબલા. ઘોડાના ડાબલા છે પણ પાણી બહુ છે એટલે ઉપર જવાય તેમ નથી. પણ આપણે નેક્સ્ટ ભવિષ્યમાં ક્યારેક આવીશું, તમને બતાવીશું. અત્યારે તો પાણી હતું એટલે કાંઈ દેખાણા નહીં અમને. અને મિત્રો પાછળ જે ધરો તમને આગળ બતાવ્યો એમાં કંઈક રાક્ષસનો વધ કર્યો હતો ખોડિયાર માતાજીએ. એનું લોહી નીચે પડે તો એના પાછા રાક્ષસ ઊભા થઈ જાય, એટલે એનું લોહી નીચે ન પડે એટલા માટે ખાવણીયામાં ખાંડી નાખ્યો હતો ખોડિયારમાં. અને હાથી બેનું થઈને એ રાક્ષસને ખાવણીયામાં ખાંડી નાખ્યો. અને જે લોહી નીકળ્યું રાક્ષસનું તે ખોડિયારમાં માતાજી છે ને એ પી ગયા. અને પછી આ ધરામાં એનું ગળું દેખાય એવી રીતના ગાળી નાખ્યું શરીર. આ ગુનાનું નામ એટલે મિત્રો ધરો નામ પીડ્યું, ધરો, ગળધરા. અને હવે અહીંયા ઉપર પણ એક જગ્યા છે, એ મેં તમને કોઈ દી નથી બતાવી, તો આજે એ પણ બતાવવાની છે, તો વિડીયોમાં રહીજો. અને મિત્રો એક ભાઈની વારા ખેલે કોમેન્ટ આવે કે મોઢે શા માટે બાંધો, તો એક વિડીયોમાં એવું બોલાઈ ગયું છે. મારા બીજા સબસ્ક્રાઈબરો છે, સબસ્ક્રાઈબર ભાઈઓ, એને તો ખબર જ હશે કે એક વિડીયોમાં એવું બોલાઈ ગયું કે 1K થાય પછી કરી ફેસ રિવીલ. તો ભાઈ જલ્દી 1K કરાવી દો. હવે કંઈક 300 જેટલા સબસ્ક્રાઈબર ઘટે છે, તો જલ્દી કરાવજો 1K. અને મિત્રો ઓલું શેડ તમને દેખાય, ત્યાં લીધી અમે પ્રસાદી. અને અહીંયા છે એક માતાજીનું મંદિર. અને અહીંયા પણ એક જગ્યા છે, આ બોડિયું વાંચી લેજો. એક ભોંયરું પણ છે અહીંયા, ગુફા એમ અહીંયા લખેલું છે. રાંગળી માતાનું મંદિર પણ છે. તો જાય તો મિત્રો આવો રસ્તો છે, આવું કંઈક બાંધેલું છે સુંદરિયું. તો મિત્રો ફાઇનલી પૂગી ગયા છે. અને થોડાક લગન દાદરા પણ આવ્યા હતા જુઓ. અને અહીંયા છે ગુફાની અંદર રાંગળી માતાનું મંદિર જુઓ.
આ ગુફા છે મિત્રો, અને દર્શન કરી લેજો. અને કંઈક આ રીતની જગ્યા છે અહીંયા જુઓ. અને મિત્રો આ તમને દેખાય છે એ છે પાણી હીસવાનું સામેથી અંદરથી અહીંયા જ્યારે મંદિર ધોવે ત્યાં કંઈક જુગાડ બનાવ્યો છે જુઓ. તો મિત્રો આગળ આપણે સામે હતા, સામે છે મંદિર અને સામે છે ધરો. અને અત્યારે અહીંયાથી અમે ડેમે જુઓ, આ છે ડેમ. ભાઈ બહુ પાણી આવે. આની પહેલાં અમે આવ્યા ત્યાં ડેમ ખાલી હતો. અને આ વિડીયો હવે અહીંયા કરું છું પૂરો. અને હવે અમારે અહીંથી જવાનું છે ડાયરેક્ટ જંગલ સફારી પાર્ક. જંગલ સફારી પાર્કમાં. તો એ જોયો તમે આના પછીના વિડીયોમાં, નેક્સ્ટ વિડીયોમાં. તો મળીએ આના પછીના વ્લોગમાં. તો જય હિન્દ, જય ભારત અને હર હર મહાદેવ. બાય બાય.